પેલા તો કોઈની માલપા હુરો હુરો હોય ભલા ભલા પછી કળની દેવી હોય આમાં કોઈ માલમાં હાથ કાઢીને હાથમાં ના મારે ને તો તમારો હુરો હુરો ઘરે લઈ જાય અને હું તો હજી કહું છું બીજું હોય અને આ માંડવામાં ખમા હોય કે ભલા મારા સીધી તમારો હુરા પૂરા કરતા ભૂતરા પૂજવા હારો પૂરા પૂરાને લઈ આવ્યા છે આમાં ઘણા ભુવાને હું ભાડું છું પણ તમારા વડવાએ ખરેખર ખાતો હોય કવિનો વડગાન લીધો હોય ને તમારા પૂરા પૂરાએ અને હવાસેરનો સોફો ખાઈ ગયો હોય ને તો આ માંડવામાં હારવા થાય બાકી કાગડા કૂતરા ખાઈ ગયો હોય ને હીરો હુરતો થાય નો આવે કોઈ પગે નો લાગ્યા હોય કોઈ હું જગ્યાની માલમાં હાથ કાઢીને હાથમાં બહાર તો જગ્યામાં આ મારી નાત આવી એને ખબર પડે કે આવડા પૂરા પૂરા લઈને બેઠા છે બાકી સિવિલ હોસ્પિટલમાં કાઢિયા ઢળી મરી ગયો હોય ને જેને ભાંગતી ગાડી હોય ને બાપા એ આ માંડવામાં પડકાર રૂવો કરીએ ઘણી બધી મારી નામના બનાવી હું શીખતો હતો ત્યારના એમને મારું બાવડું પકડ્યું છે અત્યારે હું હારા 50,000 માણસ હોય તો હોરો નીકળી આવી અમૃતમાં કલેવડાના હિસાબે એકવાર હું તમને વિનંતી કરું છું કે એકવાર એને તાળીથી વધાવો ભલા અને અમૃતમામા તરફથી પિન્ટુભાઈ સુમણિયાને મને 500 રૂપિયા આવે છે માતાજી તમને ઘણું આપે પાછું
રમેશ રમલો કાળું પાણી પાણી કાળું હાલો ભાઈ બધા પોતાનો સ્થાન સ્થાપન કરી લો અને નમ્ર વિનંતી ભાઈ પોતાનું સ્થાન ગ્રહણ કરી લો વિનુભાઈ નમ્ર વિનંતી વાળા નાટના ભુવાના નમ્ર વિનંતી નાટના ભુવા બધા આગળ વી આવે હજી આપણે ઘણો બધો મજૂરો કરવાનો છે અમારે પાલી દાણા ઠેઠ પાલી પાસો હમણાં આવશે મારા બાપ ભાષા વાઘેલાની મેલડી હમણાં આવશે હમણાં તો પર મારશે આવડિયા આશિયા નગરની જિયામાં મારા ભાષા વાઘેલા તો જીતાનો સાડીઓ તારો મોહનો કાઢ્યો અને ભલામાના નગર વિયામાં ઉડી વળવા રો આવલે દીદી તારા ભાગી માલકો મેવડી હારી દો
મારી પાસે મેઘ માતાજી કેવી મેઘજી બાવન પાનાનો છોકરો લઈ અને પાછો વાઘેલાની મેલડી તો પાને પાનાનો હિસાબ કાઢવા ઉઠી નહોત આવડે તેથી ત્યાં નથી જીવી જીવી મારી પાસે મેલડી ક્યાંથી નો બેઠી થવા પાઘડી કોઈ પાઘડિયા મળા લઈ પાછળની માથે એક પાઘડી એમાં મને કોઈ પાઘડિયાઓ મળ્યા નહીં અને જગ્યાની માલપાના પાછા માગેલા પાઘડીઓ મળી જાય ને બધા તો એ જગ્યાની માલપા શિયાળાની જગ્યામાં ઉઠાઈ થાય એની વાર્તા કરવા આવો દાદા ધૂળમાં ભળી જાતો લઈ મારા દાદા એમની ધૂળમાં રોળાઈ જાતો લઈ મારી જીવતા બરસાલની જીવી કહેવાય મારી દાદા
મારી પાસે હવા બેઠલી ની મારી પાસે હું જો નામ ન બનાવું ને તેથી તારા ભાઈ કે મારી પાસે સારાના નેહડાની દેવી હારી જાવ અને આ મોટું કરી લઈને મારી આવતાની એમને અમને કીધું ભુવા મતમાં તું ગડીને હલી મારી માવડી મતમાં તું ગડીને હલી મારી માવડી મયડા દેસવા મયડા દેસવા મારી જેઠિયાની ગીતે થાય મારી વસ્તી જેઠિયાની પાળ થાય નહીં મારી વસ્તી બોલેલું જેઠિયો તો પાળી ન દઉં ને ભલા મારા તેની જગ્યામાં મારા હવા સીરિયા ખાધેલા રહ્યા હરામ થઈ જાય હો હરામ થઈ જાય હો કોઈ લાલવાદી આવે ફૂલવાદી આવે અને મારી વસ્તુની હામું મીઠ માંગે એ પેલા તો હવા ગજ ભામાં ભંડારી નો દઉં ભલામાં અને હાથ એક જીવડા બારા નો કાઢી નાખું ને તેથી મગફળાના કોળો ભાગવાથી મારી મને સાવણ ખાતે ખોટ લાગો માણું નહીં હોય તને બજારનું નહીં હોય તને મેળ્યા ઘોડા ઓળખી નહીં મારી મકવાણાના ફળ ભાગવાની દેવી એમની તને નભાવણું નહીં હોય તને બજારનું નહીં હોય બાપ જીવડી જીગેલી માલપા દેવી તને મેળ્યા ઘોડે ઓળખી નહીં હોય રહેવા દે બાપ
હરે મારી અઘોર જંગલની રાણી, હરે મારી અઘોર જંગલની છનારાય. હરે મારી મુડલા રમવાની આવી, હરે મારી મુડલમાં રમવાની આવી. એ આ તો મારી હમણાં ફરવાની કહેવાય બાબા. કલાકારો ઘણા બધા બોલે છે કે વાઘા દાદાને એક દીકરો હતો, બે દીકરા હતા, ત્રણ દીકરા હતા, ચાર દીકરા હતા, ગાવાવાળા બધું બોલે છે. પણ એ દીકરા મારો એક દીકરો મરણ સાહેબો બાપ એવી વેળાએ દીકરાનું મરણ દીકરાનું મરણ થઈ જાય. દીકરાનું મરણ થઈ ગયું એટલે કોઈ વસ્તીની મારી પાછી વાઘા દાદા પાસે આવે છે. દાદા તમારો દીકરો હતો ને એ અડધો છોડીને પડવો ભૂલ્યો ગયો છે બાપ. તેથી આ દેવીઓ એમ નથી મળતી, આ એ હાથું કેવું પડે છે હો. તેથી વાઘા દાદા બોલ્યા તમારો દીકરો મળી ગયો હોય ને તો ભલા મળી ગયો, ભલા ભલા મારી દેવીને જમાડવા બેઠો છો. એ મારા દીકરાને વાળી દીવાલે ખાતર પડો અને ખાતર પાડીને જે વીજળી સાચી હોય એની બતાવી દો. આજ મારી દેવી જમવા આવી છે ભલા મારા, ભલા મારા. મારા દાદા વાઘા સ્વાસ્થ્યની મેલડી મોટરની જગ્યામાં ધેરામાલા મળો. વસ્તીની માલપા દુબળી કર્યા દેખલા કર્યા મારી વાઘા સાશિયાની મેલડી આવીને ઉડાયો. લે લે બધા મારા ધેરામાં હજી એટલું મજાને મારી મને વાઘા સાશિયાની મેલડીનો બિહાડા ભેગ્યા હતા. મુઠો કરોગો ઝાડ આપું પૈસા ટકે સુખી કરું તે તારા ભાગની માલપા અલગમાં હાજીરાની દેવી આવી. કશીલી લાગલ મારો દાદા ઘેર
હે મારી રસીલી નાગણ બોલે આવડિયા જીકેની માલપા ચૂપડી વસ્તી એમપી જો ભીડો વસ્તી નો બનાવું અને નવખંડ ધરતીની માલપા મારા ધેરામાં વારો ખવડાવું તેથી વળી આવડી નો ખવડાવ્યો હો બીજું બોલવા ઉભા થાય ને તેથી એક દી મારી બેલડી મારા ધ્યાનમાં થોડીમાં રોલી નાખજો આ મારી સ્વર્ગવાસ થઈ ગયા છે એમની ભાષામાં ગાતા એમને કાળીગો જૂના જમાનાનો રાગ ભાઈ મારી સોટેલા મોદોની દેવી આવી ઉભી રહી ખમા ઝાલા મકવાણાની દેવી બોલો આ મારી મકવાણાની વસ્તુની મારી પાસે 100 મહિનાના બહુડાનો શેષ તો રોવાળમાંથી રોવાળું ખાટું ખાવા દઉં ને તેથી ઝાલા મકવાણાના ભાઈની મારી પાસે સાવણ જઉં છું ગાડી પાછી વળવો સુખમાં
હાવરે સાહેબી દુકાળે હાવરે નાના એ રણમેદાનની માલપા જેની બાકાશી કા બોલતી હોય ને તેની માની હોય ને એવી હાવરે ક્યારે આવો લઈ ગયા ભગવાન તું ઢીંગલું મલસાવા એ પોતાની જીગામાં દાદા જાલા મખવાળાનું પાણી તું ઢીંગલું મારી સાવડ બનાવો નવખંડ ધરતીની માલપા મારી વસ્તી વહી જાય ભલામાં અને કદાચ કોઈ મારી કરતો હમ આવે અને મને ઝાલા મકવાણાની દેવીના હાડા ત્રણ ડબોરા મારો તો તાળીઓ પાડીને પાછા નો આવું ને તેની ઝાલા મુગલી બની મકવાણાની વસ્તીનો બાવન વીઘાનો બગીચો બનાવ્યો મેં ઝાલા મકવાણાના કહેવાથી બનાવેલો મારા ઝાલા મકવાણાએ મને સાવરને કીધું ને આવડી આમ જગ્યાની મારીમાં મોટરની જીવનમાં 52 વીઘાનો બગીચો બનાવ્યો અને એ 52 વીઘાના બગીચામાં સીધું પાડવા ઉભી થાવને ભલા પાડા કીધું આ બગીચો બનાવેલો મારો ન હોય ના બગીચાની માલપા કોઈ લાલવાડી ઝાડે કોઈ ફૂલવાડી ઝાડે અને આવડિયા બોટાદની ધરતીમાં પગ સીમોનો તો સાડવા દઉં ને તેથી ઝાલા મકવાણાની કેવી ગાજ ગઈ હોય ખમા ખમા કરે નહીં ને બાપ તો મારી દેવી તારા ભજનમાં ખોટ ગોળી ગયો મારી પારગણી મારી ઉગતાના જડાની દેવી હામરા મેળડી મારી પારગર જડાની દેવી
મારી મેલડી તને સમજાવવા વાળા મરી ગયા મારા બાપની દેવી મારા પારગર સડાની દેવી મારી મેલડી મને હા ભરા મરી ના આ મેલડી કેવી છે બાપ હે પિન્ટુભાઈ કે આપણા વડવા હતા ને એના લુગડા મેલા હતા પણ મન સાફ હતા હે અને અત્યારમાં લુગડા સાફ છે મન મેલા છે બાપ હે અને આની ભાઈ પાર ગઈ આવી હોય અને આ મોટાની જગ્યાની માથે જો હુંકો ન મારે ને બાપ તો વડવો મરી ગયો એની ભેગી મેલડી મરી ગયો હોય પડી બીજો હુંકો બાયો જો હવા જો પડતી સરા હુંકાના એકદી મોલ નો કરાય મારી ઉગંતના સડાની દેવી જો મેલડી કેવી દેવી કે નોય હોય કે ભૂવા બનશો નહીં બાપ દેવી કે એટલું હાલજો પતારમાં ખમા મારી નાઈટ ને ખમા મારી કર્યા છે પણ દેવી તો એક જ વાર ખમા કે એની ખમામાં ખોટ ન હોય હો ખોટ ન હોય હો મારી મેલડી આવા મને બધી શરીરો કમાયા મારી મેલડી આવા મને બધી શરીરો કમાયા કાવન જોહાર બડો મારા દાદા હિરિયાની દેવી સરપોળા ટપો અમારી જો મારી પાર ગરી રામવાય આવી મારી પાર ગરી રામવાય આવી જો મારી પારગરી મેલડી જો બુટિયો દે મન બુટિયો દે મારા જીવન મન બુટિયો દે દાદા હિરિયાની હોર માળા દાદા હિરિયાની હોર માળા સાજી દેવો પડે ને મેલડી ન હોય
મારી માં રાતડિયા ભોમની દેવી મારી મોઢું હંતા રકડા મળા નહીં દેવી કોઈ તરા ભાલા માં તડો પણ તારો મકવાણાનો ભૂવો મરી જાય મારી સાવડી ને ખોટ લાગે ભાગો દેવાળું દઈ દયા ભાજો જાય ભાગો દેવાળું દઈ દયા ભાજો જાય સવડ હોય તો હવે થોડો દેવાળું દઈ દયા થોડો જાય થોડો દેવાળું દઈ દયા થોડો જાય મળી જો મળી હા જો મારી માં જો પાડા ઘેટા તમે જો ના કોળનો હુરદન આવ્યો ના કોળનો હુરદન આવ્યો દાદા જો મેલી વાગરે મેલી માઢિયા મેલી ભવાડાની બજાર પડતન ભમતો મેલ્યો હવે બેરાલ મારા દાદા કી માઢેડ બાબરિયાના કોઈ જોવી જો દાદા જો કાળી ઘોડી કાળી રાત હવે મેં તને સાંભળ્યો યડમી રાત મણિનગર માંથી નામી નીકળે એનો બાંધ શ્રીફળ જો
જીવનજી હું મરી જાવ તો મારા બસડાનો ધ્યાન રાખજે મરી અને જે ભુવાના કાંડે મેલડી હોય ને હુબકો નો મારે ને તો આખો સંદુ ગોદરું બનાવી દેજો ને મેલડી નો હોય ગોદરું બનાવી દેજો ગોદરું અને જેટલા મેલડી ના ભુવા હોય ને હાકડો નો આવે ને તો અહીંયા મેલડી નો હોય કોઈ રાવો પાસ આખરીઓ કરી ગયો હોય અને એક વાર મેલડી નો ભુવા હાકડો નો મારે ને તો એનો વડવો મરી જાય ને એને મેલડી મરી ગઈ હોય હાલો ભવા ખોબાળી વાયરા હાલો ભવા ખોબાળી વાયરા એ ભુવાને બીક લાગી દીએ મેલડી જવું મળે ને કાતો ભુવા તમે મેલડીના હવા રીચામાં હટાણા ગીરવા મૂકી હોય બાપ હે અને જો તમારો વડવો તમારો ગઢિયો તુહી મેલડી કરતા કરતા મરી જો હોય અને ભુવાના કાંડા મેલડી હોય ને પગથી માથે અને માથેથી પગ લગી લુવાડું હલે નહીં ને તો ભુવા વેમ માર્યો હોય મેલડી નો હોય કુંડાળામાં પગ પડી જો હોય હરી હાલો હાથી બાથી ને બે ભાઈ વીર વાસરા હાથી બાથી ને બે ભાઈ વીર વાસરા આવ્યો બોલ આમ તો ગાય સમજાવું છું તો ભૈયા ભરી લઈ જાય તમારી ગરીબાઈ જોયું તમારા ભાઈ મારી પાસે દેવતા પણ કેવી આવી બટા ધરતીની મારી પાસે હવે કોઈ બોલતો નહીં આંખોમાં હારીને ધરતીમાં મારા ખીબલા મારા લાકડાનો કોઈ ધણીને મારું પેટનું લોગડું હોવું છે હું ચામુંડા પેલા માવતર મળું છું બટા જગ્યાની મારી પાસે મારા કળને કરીને પૂજવા લો એ જગ્યામાં મારા લાકડા મારા ખીબલા જો ભૂવા પઠિયાથી જોડું બનાવું રામ લક્ષ્મણ જેવી જોડી બનાવું નથી માનજે ચોટીલા મદની જેવી બનાવી લ્યો
મારી સોટીલા મોદલની દેવી કોટડાની બજારમાં આવી હો બાપુ સરપા એટલે આ 100 મહિનાના કાળિયાના રોકવામાં સાવન કરવા પડે હો બાપ લખાના હાથનો મોટો ઘોડો મારી સોટીલા મોદલની દેવી ખાતો હોય અને એવડી શીખેલી બાળકો મારા ખેમલા મારા લખવાનો માવતર બની ગયો હોય અને વાઘેલાની વસ્તીની મારી શાળ હાથનો સાયો કર્યો હોય ને તો હા દેવી તારો નવરંગ માંડવ નાખ્યો છે બાપ ભુવા ભટિયાના ફોડિયાની મારી મારા લાખ ખેમલાની દેવી પ્રગટ થાય જાય તેથી પેલી સોટીલા મોદલની દેવી આ તો મારી પાછી હોળી ગઈ ચામુંડાના હું પૂછો છું બાપ મારા લાખા કિલ્લાની દેવીનો હું પૂછો છું જેવી જેવી મારી શાળ સાંભળી રોકવાની ને તેથી હું ચોટીલા મોદલની દેવી લાખા કિલ્લાની દેવી પ્રગટ થઈ પણ મારી વસ્તી મને ઓળખી રો હકીલે એટલી જગ્યાની મારી પાસે પાછી વળી લાવશો મને ઓળખનારું કોઈ મળ્યું નહીં મારા લાખલા જેવો મારા કિલ્લા જેવો ખેડો મને મળે અને જગ્યામાં મળી જાય તો થઈ થાય એની વાર્તાઓ ચામુંડા માંડવો એવી રીતે જે છે બોટાદની જગ્યામાં મારો લાખો મારો જીવડો તને બનાવતા પોતાના હાર સાંભળ્યો જમીન હરલોક છોડીને પર્વતમાં વિરાજ્યા છો આજ મારા ખેમલા લાખલાનું નામ જવા દે ને તો તારી ગતા ઢાકણ હારી વાહ સાંભળી મારી વાઘેલાની વસ્તી કદાચ એક માળાના મોતીડા બની જાવ એક માળાના મોતીડા બની મારા લાખા મારી ખીમલાની પાસે આવી બોલાવો અને હાડા કઈ બપોરે મારી વસ્તીનો એક સુર હોય અને એક સુરે આવી જો ઉભા ન રહી ને તેથી મારા લાખા ખીમલાના સાથે ખોટ બેસી જાવ હા મારી હા બસ અગલા જવાન વસઈના ઉડા કુવામાં ઉતારી વરત વાદીસ નહીં મારા દાદા કિવાલા મારા દાદા કિવાલા લાખલાની દેવી એવડી આવડિયા વસ્તી નિરાધાર વસ્તી આંધળી વસ્તી આંધળા પારેવા જેવી વસ્તી છે લીમડાના પાન જેવી વસ્તી છે એમની પારકા ગામના સીમાડા લઈ